श्री सुंदरनाथ विद्यार्थी मित्रों आज धोरण 9 विषय गणित प्रकरण नंबर 1 संख्या पद्धति विषय આપણે ભણ્યું હવે સંખ્યા વિશે આપણે ધોરણ 6 7 8 ત્રણેયમાં શીખી ગયા અલગ અલગ પ્રકારની ગણિત સંખ્યાઓ પણ આ એક નવું છે એક સંખ્યા પદ્ધતિ એટલે કે સંખ્યાઓની રીત સંખ્યાઓની પદ્ધતિ એના વિશે આપણે ચેપ્ટરમાં ભણવાનું છે હવે તમે ધોરણ 8 માં સંખ્યા રેખા વિશે શીખી ગયા સંખ્યા રેખા જોતા આપણને આવડે હવે સંખ્યા રેખાની અંદર વચ્ચે 0 હોય છે હવે 0 થી આપણે જમણી બાજુ ચાલીએ તો 1 2 3 એટલે કે ઘન સંખ્યા મળે છે એવી જ રીતે 0 ની ડાબી બાજુ ચાલીએ તો -1 -2 -3 એવી ઋણ સંખ્યા મળે છે તો આપણે ખબર છે કે 0 એને જમણી બાજુ જતા આપણે ધન સંખ્યા મળે જે અનંત સુધી હોય છે એ જ રીતે 0 એની ડાબી બાજુ ઋણ સંખ્યા હોય છે એ પણ અનંત સુધી હોય છે તો સંખ્યા રેખા વિશે આપણે બધાને ખબર હવે તો સંખ્યાઓનો જથ્થો અથવા ગણ તો અલગ અલગ પ્રકારની ઘણી સંખ્યાઓ છે તો એનો જથ્થો અથવા ગણ જથ્થો એટલે આપણે શું કરશે કે ક્લાસરૂમમાં વિદ્યાર્થી બેઠો હોય ત્યારે વિદ્યાર્થીનો જથ્થો હવે ગણ શબ્દ છે તમારા માટે નવો હવે ગણ શબ્દ છે પેલા અભ્યાસક્રમમાં હદ ગણ શબ્દ એટલે બીજું કાંઈ નહીં આપણે જે પણ વસ્તુનો જથ્થો બતાવીએ એને ગણ કહેવાય તો ગણ ઉદાહરણ લેવું હોય તો કે આપણા ક્લાસમાંના વિદ્યાર્થીઓનો ગણ એવી રીતે આપણા શહેરમાં વાહનોનો ગણ તો એને ગણ તો સંખ્યાઓ 1 2 3 પછી આપણે ટોટલ કરેલા છે ટોટલ થાય કે સંખ્યાઓ અનંત સુધી લંબાય તો એને પ્રાકૃતિક સંખ્યાઓ કહેવાય હવે આપણે સંખ્યાઓને એક ગણની અંદર ભેગું કરવામાં આવે તો એને પ્રાકૃતિક સંખ્યાઓનો જથ્થો કહેવાય અથવા તો પ્રાકૃતિક સંખ્યાઓનો ગણ કહેવાય હવે પ્રાકૃતિક સંખ્યા પ્રકૃતિ એટલે આપણે ખબર છે એમાં નેચરલ તો પ્રાકૃતિક સંખ્યા નાની કહેવાય નેચરલ નંબર એના ઉપરથી પ્રાકૃતિક સંખ્યાઓને દર્શાવવા માટે એમ વડે દર્શાવી શકીએ તો આપણે લખીએ એન બરાબર 1 2 3 થી અનંત તો આ છે આપણી પ્રાકૃતિક સંખ્યા હવે બીજી સંખ્યાનો જથ્થો છે પૂર્ણ સંખ્યા પૂર્ણ સંખ્યા એટલે તો કે પ્રાકૃતિક સંખ્યાના જથ્થામાં 0 એટલે શૂન્યનો સમાવેશ કરવાથી પૂર્ણ સંખ્યાનો જથ્થો મળે એટલે કે આપણે પ્રાકૃતિક સંખ્યા વિશે હમણાં ભણી હવે એની અંદર શરૂઆત થાય છે 1 બરાબર હવે એની અંદર આપણે 0 એટલે કે તમે શૂન્ય જોશો તો શૂન્યનો ઉમેરો કરીએ એટલે કે સમાવેશ કરીએ તો એ પ્રાકૃતિક સંખ્યા થઈ ગઈ છે પૂર્ણ સંખ્યા તો પૂર્ણ સંખ્યાનો જથ્થો આપણે પ્રાકૃતિક સંખ્યાની અંદર શૂન્ય ઉમેરવાથી અથવા સમાવેશ કરવાથી મળે છે હવે પૂર્ણ સંખ્યાને અંગ્રેજીમાં કહેવાય છે હોલ નંબર એટલે કે સંકેતમાં તેને દર્શાવાય ડબલ્યુ હવે તો હવે આપણે પૂર્ણ સંખ્યાનો ગણ લખીએ તો ડબલ્યુ બરાબર 0 1 2 3 થી અનંત તો આપણે જોશું કે પ્રાકૃતિક સંખ્યાની અંદર આપણે શરૂઆત થઈ છે 1 2 3 પૂર્ણ સંખ્યા આવતી એની અંદર 0 નો સમાવેશ થઈ એટલે કે પૂર્ણ સંખ્યા બરાબર 0 1 2 3 થી અનંત હવે પૂર્ણ સંખ્યાની અંદર સૌથી નાની પૂર્ણ સંખ્યા છે 0 કારણ કે શરૂઆત ક્યાંથી થાય છે 0 હવે સૌથી મોટી પૂર્ણ સંખ્યા મળે નહીં શું કામ ન મળે કારણ કે આ સંખ્યા છે તે અનંત સુધી ચાલે તમે આજે ગણો કાલે ગણો એમ દરરોજ ગણતા જાઓ પણ સંખ્યા તે ભૂલી જશે નહીં એટલે કે સૌથી મોટી પૂર્ણ સંખ્યા છે આપણે મળશે નહીં હવે એવી રીતે ત્રીજો જથ્થો આવે છે પૂર્ણ સંખ્યા હવે આપણે પ્રશ્ન થાય કે પૂર્ણ લીધું છે અહીંયા લીધું છે પૂર્ણ બે માં બે છે તો ગણો કે પૂર્ણાંકમાં આપણે તમે ગુજરાતી ભણો છો તો સંધિ જુદી પાડી છે પૂર્ણ વત્તા અંક એટલે કે આ પૂર્ણનો સમાવેશ થાય છે સાથે સાથે બીજા અંકનો પણ સમાવેશ થાય છે એટલે એને કહેવાય પૂર્ણાંક
સંખ્યા હવે વ્યાખ્યા જોઈએ તો કે બધી પ્રાકૃતિક સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યાઓ ભણી ગયા તેમની વિરોધી સંખ્યાઓ હવે વિરોધી સંખ્યા છે એ આપણે આઠમા ધોરણમાં ભણી વિરોધી સંખ્યાઓ એટલે કે તમારે એક સંખ્યા છે તો એકમાં તમે વિરોધી લખો તો શું થાય માઇનસ તો આને વિરોધી સંખ્યા કહેવાય એ રીતે બીજું ઉદાહરણ જોતો તો કે બે લીધા બે નો વિરોધી લખો તો માઇનસ બે બરાબર આને કહેવાય વિરોધી સંખ્યા તો બધી પ્રાકૃતિક સંખ્યાઓ તેમની વિરોધી સંખ્યાઓ તથા શૂન્યના જથ્થાને પૂર્ણાંક સંખ્યાનો જથ્થો કહેવાય હવે પૂર્ણાંક સંખ્યામાં ઝીરો આવ્યો એવી રીતે પૂર્ણાંક સંખ્યામાં પણ ઝીરો આવ્યો તો પૂર્ણાંક સંખ્યામાં કઈ કઈ વસ્તુ આવે તો પ્રાકૃતિક સંખ્યા પછી આવે છે એમની વિરોધી સંખ્યા અને ત્રણ વસ્તુનો સમાવેશ કરવાથી આપણે મળે છે પૂર્ણાંક સંખ્યા હવે પૂર્ણાંક સંખ્યાને કહેવાય છે અંગ્રેજીમાં ઇન્ટીજર પણ જર્મન ભાષામાં તેને ઝેડિંગ કહેવાય છે એનો સંકેત છે ઝેડ હવે જર્મન શબ્દ છે એનો ઝેડ એના ઉપરથી સંકેત આવ્યો છે ઝેડ તો આપણે લખીએ પૂર્ણાંક સંખ્યાને ઝેડ બરાબર તો કે અહીંયા અનંત સુધી માઇનસ ત્રણ માઇનસ બે માઇનસ એક ઝીરો એક બે ત્રણ થી અનંત હવે અહીંયા તમને થોડું ઘણું કન્ફ્યુઝન થાય કારણ કે અહીંયા અનંત સંખ્યા દર્શાવે તો આપણે શરૂઆતમાં તે સંખ્યા રેખામાં જોયું તો કે ઝીરો ની ડાબી બાજુ જાઓ એટલે ઋણ સંખ્યા આવે હવે આ એ નોંધ છે કે આ સંખ્યા તે અનંત સુધી નંબરેલી છે એટલે આપણે જ્યારે પણ પૂર્ણાંક સંખ્યાનો અંક લખતા હોઈએ ત્યારે ડાબી બાજુ અનંત સુધી આવશે પછી આવશે માઇનસ ત્રણ માઇનસ બે માઇનસ એક ઝીરો પછી આપણે પ્રાકૃતિક સંખ્યામાંથી કેટલી છે કે એક બે ત્રણ એ અનંત સુધી લંબાવે છે તો આ થઈ પૂર્ણાંક સંખ્યા હવે એની પછીની સંખ્યાઓનો જથ્થો છે સમય સંખ્યા હવે સમય સંખ્યાના તમને ઘણા યાદ છે આઠમા ધોરણની અંદર ચેપ્ટર આવે છે તો સમય સંખ્યા વિશે જાણે તમે શીખ્યા છો હવે આની અંદર આપણે ખાલી રીત નથી તો કે સમય સંખ્યા એટલે કે સંખ્યા તો કે જો p અને q પૂર્ણાંક હોય જો હમણાં આપણે પૂર્ણાંક જોઈ લઈએ પૂર્ણાંક એટલે કઈ કઈ વસ્તુ તો કે પ્રાકૃતિક સંખ્યા અને વિરોધી સંખ્યા અને શૂન્ય જો p અને q પૂર્ણાંક હોય તથા q શૂન્યેતર પૂર્ણાંક આ તમારા માટે શબ્દ કદાચ નવો કે શૂન્યેતર એટલે શું થાય તો શૂન્ય અને શૂન્ય સિવાય તો q છે એ શૂન્ય સિવાયની સંખ્યા હોવી જોઈએ તો q શૂન્યેતર પૂર્ણાંક હોય તથા સંખ્યાને p ના છેદમાં q સ્વરૂપમાં લખી શકાય તો તે સંખ્યા સમય સંખ્યા કહેવાય હવે સમય સંખ્યા છે એની અંદર p આવ્યો છે q આવ્યો છે પૂર્ણાંક આવ્યો શૂન્યેતર પૂર્ણાંક આવ્યો ઘણું બધું થઈ ગયું આપણે ટૂંકમાં યાદ રાખવું હોય તો કે કોઈ પણ સંખ્યાને આપણે અપૂર્ણાંક સ્વરૂપમાં દર્શાવી શકાય જેમાં છેદ છે એ ઝીરો હોવો જોઈએ નહીં એટલે કે p ના છેદમાં q જ્યાં p છે પૂર્ણાંક સંખ્યા પૂર્ણાંક એટલે આપણે ખબર છે અહીંયા જોઈએ આપણે તથા q એ શૂન્યેતર પૂર્ણાંક એટલે કે પૂર્ણાંક ની અંદર થી ઝીરો આપણે કાઢી નાખીએ તો એ પણ શું કહેવાય q તેને સંકેતમાં q વડે દર્શાવે એટલે કે સમય સંખ્યાને સંકેતમાં શાના વડે દર્શાવાય છે q હવે અહીંયા એક તમને સમાન સમય સંખ્યા આવે તો એક માત્ર પ્રશ્ન આવે કે સમાન સમય સંખ્યા લખો તો એક ના છેદમાં બે બરાબર બે ના છેદમાં ચાર સંખ્યા તો અત્યારે આપણે ચાર સંખ્યાઓના જથ્થા કરીએ જેમાં ફરીથી રિવિઝન કરીએ તો પ્રાકૃતિક સંખ્યા એવી સંખ્યા જ્યાં એક બે ત્રણ એવી શરૂઆત થાય બધી સંખ્યાઓ ધન હોય એને સંકેતમાં દર્શાવાય એન વડે તો કે એન બરાબર એક બે ત્રણ પછી બીજી આવે છે પૂર્ણ સંખ્યા તો કે પ્રાકૃતિક સંખ્યામાં આપણે ઝીરો સમાવેશ કરીએ
અને શૂન્યનો સમાવેશ કરીએ તો પૂર્ણ સંખ્યા મળે જેને દર્શાવાય w વડે સૌથી નાની પૂર્ણાંક 0 છે સૌથી નાની પૂર્ણ સંખ્યા 0 છે પછી આવી છે પૂર્ણાંક સંખ્યા તો કે બધી પ્રાકૃતિક સંખ્યા એ 0 ની સંખ્યા અને 0 નો સમાવેશ કરો તો તમને પૂર્ણાંક સંખ્યા મળે જેને દર્શાવાય છે z તો z બરાબર -3 -2 -1 0 1 2 3 એવી રીતે લખી પછી જલ્પો આવ્યો છે સમય સંખ્યા તો સમય સંખ્યા એટલે તો કે જે સંખ્યાને p ના છેદમાં q વડે દર્શાવી શકાય જ્યાં p પૂર્ણાંક હોય અને q છે એ શૂન્ય છે પૂર્ણાંક હોય તો એને કહેવાય સમય સંખ્યા સમય સંખ્યાને q વડે દર્શાવે હવે આપણે તમારે એક એક માર્ક પ્રશ્ન પૂછાય છે જોઈએ તો કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા કેવી રીતે તો કે પૂર્ણ સંખ્યામાં જો પ્રાકૃતિક સંખ્યાનો સમાવેશ થાય છે એટલે કે પ્રાકૃતિક સંખ્યા છે એને પૂર્ણ સંખ્યા કહેવાય એવી જ રીતે પૂર્ણ સંખ્યાને પૂર્ણાંક સંખ્યા કહેવાય શું કામ કહેવાય કારણ કે પૂર્ણ સંખ્યા છે એનો સમાવેશ પૂર્ણાંક સંખ્યામાં થાય છે એવી જ રીતે દરેક પૂર્ણાંક સંખ્યાને સમય સંખ્યા કહેવાય કારણ કે બધી સમય સંખ્યાની અંદર પૂર્ણાંક સંખ્યાનો સમાવેશ થાય છે જેમ કે આપણે ઉદાહરણ લીધું તો કે -3 છે હવે તમને પ્રશ્ન થાય કે p ના છેદમાં q વડે દર્શાવવાનો હોય તો આ સંખ્યાને કેમ દર્શાવવું આ તો ખાલી અંશ છે તો આપણે બધાને ખબર છે કે જે પણ સંખ્યા હોય એના છેદમાં 1 હોય બરાબર તો આવી દરેક સંખ્યા છે અપૂર્ણાંક એને દર્શાવાય છે સમય સંખ્યા એટલે q વડે દર્શાવાય છે હવે તો કે વર્તન ઊંધુલી દરેક સમય સંખ્યા છે પૂર્ણાંક સંખ્યા કહેવાય નહીં શું કામ નો કહેવાય કારણ કોણ સમય સંખ્યા છે અને p ના ચિહ્ન q વડે દર્શાવાય છે પણ પૂર્ણાંક સંખ્યા છે અને આપણે આખી દર્શાવીએ છીએ પૂર્ણ સંખ્યા બરાબર એટલે દરેક સમય સંખ્યા પૂર્ણાંક સંખ્યા કહેવાય છે નહીં એ જ રીતે દરેક પૂર્ણાંક સંખ્યા પૂર્ણ સંખ્યા કહેવાય છે નહીં કારણ કે પૂર્ણ સંખ્યાની અંદર ઋણ સંખ્યાનો સમાવેશ થતો નથી એ જ રીતે દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા કહેવાય છે નહીં શું કામ નહીં કારણ કે પૂર્ણ સંખ્યામાં 0 આવે પણ પ્રાકૃતિક સંખ્યામાં 0 આવતો નથી તો તમારે એક એક માર્કનો સવાલ થઈ હવે આપણે ઉદાહરણ લઈએ જેમાં કષ્ટ છે નીચેના ગુણધર્મો સત્ય છે અસત્ય પ્રકાર છે એ ઉદાહરણ આપણે પહેલું ઉદાહરણ છે કે દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે તો હમણાં આપણે ચાર સંખ્યાઓ જતા જોઈ જેમાં પહેલી પ્રાકૃતિક સંખ્યા બીજી પૂર્ણ હવે કારણ કે દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે તો સાચું કે ખોટું તો અસત્ય કારણ કે આપણે લખીએ કારણ કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા છે કેવી રીતે તો કે પ્રાકૃતિક સંખ્યા આપણે દર્શાવીએ છીએ એમ એમ જરૂર થાય છે 2 અને 3 છે પૂર્ણ સંખ્યા એટલે આપણે દર્શાવીએ છીએ શરૂઆત થાય 0 1 2 3 હવે આની અંદર જો તો કે પ્રશ્ન શું કે પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે એટલે કે આ જે ડબલના જે પણ સભ્ય છે એ બધા હોવા જોઈએ એની એવું થશે નહીં કારણ કે 0 છે એ પ્રાકૃતિક સંખ્યાની અંદર છે નહીં એટલે આ વિધાન કેવું છે તો કે અસત્ય અને કારણ આ દર્શાવ્યું છે કે દરેક પ્રાકૃતિક સંખ્યા એ પૂર્ણ સંખ્યા કે પણ આને વિરુદ્ધ એટલે કે દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે નહીં હવે આપણે એક બીજો પ્રશ્ન જોઈએ દરેક પૂર્ણાંક એ સમય સંખ્યા છે તો આમાં ઓકે સત્ય કેવી રીતે આપણે જોયું પૂર્ણાંક સંખ્યા કેને વડે દર્શાવાય છે સમય સંખ્યા કેને વડે દર્શાવાય છે ક્યુ તો આપણે જોયું કે પૂર્ણાંક સંખ્યા એટલે પૂર્ણ અંક અને સમય સંખ્યા એટલે અપૂર્ણાંક સંખ્યા પૂર્ણાંક સંખ્યા વડે લખીએ તો કે 2 -3 -1 -0 1 2
શકશો બરાબર છે હવે સમય સંખ્યા લખીએ છીએ લખીએ માઇનસ ત્રણ નથી પણ એ નથી ત્રણ એ માઇનસ એક ઝીરો બરાબર છ હવે આ છ છે એનું શું કરવાનું
તો 6 માં આપણે શું તો અહીંયા આપણે બે સંખ્યા આપી છે 1 અને 2 તો અહીંયા આપણે લખીએ 1 અહીંયા લખીએ 2 હવે તો કે સમય સંખ્યાને લખીને સિગ્નલ કેવી રીતે દર્શાવાય તો લખી શકાય 1/1 કારણ કે આપણે શું કરીએ દરેક સંખ્યાની નીચે 1 છે કોઈ એવી રીતે આપણે લખીએ 2/1 હવે 6 નું શું કરવાનું તો કે 6 છે પહેલા અંશમાં અને પછી છેદમાં બે નો કરવાનો છે ગુણાકાર હવે આવું કરવાનું બાકી છે તો જો આપણે ગણિતની રકમમાં ફેરફાર કરી શકીએ નહીં તો તમે એમ કહેશો કે અહીંયા રકમમાં ફેરફાર થઈ ગયો રકમમાં કઈ ફેરફાર થયો નથી આપણે સામાન્ય ગણિત આવડે તે કરી અથવા જરૂરી નથી એટલે ફરીને આપણે કેટલા મળ્યા 1 તો 1 છે આપણી પાસે બરાબર આપણે રકમની અંદર ફેરફાર કરતા આ સંખ્યા આવી છે અને અંશમાં અને છેદમાં ગુણાકાર કરીએ એવી રીતે બે ગુણ્યા છ એક ગુણ્યા છ હવે તો કે આપણે ગુણાકાર આવે અહીંયા થાય 6 × 6 છેદમાં 6 એવી રીતે અહીંયા થાય 2×6 12 એના છેદમાં 6 × 6 હવે 6/6 અને 12/6 એના વચ્ચે આપણે સંખ્યા મળે એમાંથી આપણે 5 સમય સંખ્યા છે એ શોધવાની છે આપણે લખીએ અહીંયા 6/6 અહીંયા છે આપણે 12/6 હવે 6 પછી શું આવે 7 7/6 8/6 9/6 10/6 1, 2, 3, 4, 5 તો અહીંથી છે એ આપણે જે શોધવાની કીધી એ આપણે મળી તો આ રીત છે એ સેરી પડે છે આપણે એ લખ્યું છે કે 1 અને 2 ની વચ્ચે 7/6 8/6 9/6 10/6 11/6 5 સમય સંખ્યા છે તો પહેલી રીત છે ફરીથી કેવી રીતે કરીએ આપણે તો પહેલી રીત શું કીધું છે કે આપણે તપાસવાની પહેલી રીત શોધવાની તો કે 5 બરાબર શોધવાની હોય એની ઉપર આપણે ધ્યાન રાખવાનું છે તો અહીંયા જે 5 હવે આપણે લખું n બરાબર 5 એને લાગે ખબર છે ઇંગ્લિશમાં એ નંબર એટલે એને લીધો n બરાબર 5 તો 1 સ્ટેપ છે એમાં n બરાબર 5 છે તો n પ્લસ 1 એટલે 5 + 1 બરાબર 6 પછી આ 6 નું શું કરવાનું તો કે જે બે સંખ્યાની વચ્ચે તમને શોધવાની કીધી એના અંશમાં અને છેદમાં ગુણાકાર કરો શું કામ કરવાનું મેં તમને કીધું હવે અહીંયા 6 × 6 2×6 જેમ 6/6 એવી રીતે અહીંયા સિમ્યુલેશન 12 અને 6 × 6 તો આપણે બે સંખ્યાની મળી છે આપણે 5 સંખ્યા શોધવાની તો બે સંખ્યા કીધી છે જે અહીંયા મળી છે
A buta B, idea B. Berapa? Pada besok kami kira yang membuat persekian jam lebih senja B. Berlebih oleh baik. Kemudian ini I strong dan ini nanti buat I B. So kamu yang pilih senja mana? Kerana jam lagi. Kami so kita akan susun. Tahu ini siang berapa? Nah, itu aku bilang. Betul nanti kami A nanti berapa semuanya B. Pendekaan waktu itu. Tapi A dan Prasna Sigma B ini macam manja bindu apa yang show dia sih. Tapi yang ini dah, tapi ini pun kita jasa agar yang kata pun dan waktu yang apa yang pergi agar jasa agar show itu lagi. Kata kan, pada apa dia? Tapi ini pun kita jasa agar jasa agar show itu lagi. Tapi yang nanti A B. Tapi yang apa yang ini? Tapi ini yang B, ini nanti Sigma B, jelas. Prasna Sigma B, ini nanti Sigma B. Tapi yang ada yang ini iman mas sebab kita lakukan. Berapa tu perkongsian ini kebab atau lego di dasar ini kita lakukan. Alasa semua yang dia kami kata ini semua. Tapi itu hari dia kata B B nanti semua B plus A dalam masa ini dan nanti semua B N nanti semua C B. Tapi tu kita kini lakukan. Alasa ke apa saya set dengan jenisnya kata B mana from N nanti semua B N nanti semua B. Jadi apa yang akan jalan itu nanti yang kita cari, cerita. Tapi ini semua itu pada jalan lebih 5 jenis mana sebenarnya B, lebih 5 jenis mana 4. So, kami lagi sengkaya mana yang lebih banyak sengkaya mana 5 jenis mana 4. Abi apa kriteria itu mana? Kriteria mana tu? Jadi kriteria yang mana? No, tak tahu mana. Kalau 5 jenis mana 4. Anehnya semua rumah fit. Lagi, pasti saya macam ni macam ni macam ni. Show dia. Apa yang anehnya lagi hari itu kita berikan tu. Jadi jadi kan, jadi banyak orang ber, jadi kita pas berjalan macam ini nanti semua je fit. Apa yang show dia jadi jalan lagi pas macam now anehnya rumah. Ada ni lagi senjata mana? Apa yang anehnya? चौथी संख्या, चौथी संख्या में शोध रही है, तो क्या होगा बीएन और क्या होगा बीएन एक बोल लगे, तब बीएन बी, तो यह लिख दिया बी, अबे तो क्या होगा जब हम लोग नौ करेंगे, तो बी लगा ही मरेगा बी, प्रणाम चलने बी, तो बी यानी प्रणाम चलने बी, आ बी नौ में संख्या शोध ले लेकिन मध्य में शोध, तो Cuma B, ina cuma B. Jalan ram sah, antum cuma B, B itu jalan. Jadi mana sah ni yang kita cuma ini B, atau ada. Jadi ekshul mana? Tema apa? Kita pergi tu ina B, B wanita. Sah na cuma jalan, cuma B, jalan dua, lusa. Cuma cat ina cuma b, hat ni sah, pandan ni cat tu, ah, dah tu ni 500 sembilan cat, mana? So, tu ni tu, eh, pelik ni kebudi je, ni pelik ni kebudi. Biki ni cuma boleh sama ni sebab kita kau ni, anda apa ni? Pelik ni je, sih mana? Pandan ni je, sih lak, sih apa ni? Tak lah.